આપણે વ્હાઈટ પાસ્તા મેક્રોની બનાવવાનું સ્ટાર્ટ કરીશું. એને પહેલાં આપણે તપેલીમાં પાણી ગરમ કરીશું અને એને કૂપરો આવે એટલે આપણે આ મેક્રોની અંદર નાખી દઈશું. એમાં થોડું નાખીશું સોલ્ટ અને 1 ચમચી તેલ નાખીશું અને એને હલાવતા રહીશું અને નીચે ચોંટી ના જાય. એને 2 થી 3 મિનિટ સુધી આપણે થવા દઈશું. આ 3 થી 4 મિનિટ થઈ ગઈ છે અને આપણા કૂક થઈ ગયા છે પાસ્તા. હવે એને આપણે ચાણીમાં કાઢી લઈશું. ઠંડુ પાણી રેડી દઈશું આપણે એટલે તેની રીઝવાની પ્રોસેસ બંધ થઈ જશે. પેન લઈ લઈશું આપણે, કઢાઈ લઈશું, એમાં બટર નાખી દઈશું. પહેલાં વ્હાઈટ ક્રીમી પાસ્તા બનાવીશું આપણે. બટર મેલ્ટ થઈ જાય એટલે આપણે દૂધમાં કોર્નફ્લોર 2 ચમચી કોર્નફ્લોર મિક્સ કરીને લીધો છે તે લઈ લઈશું અને થોડું દૂધ નાખીશું ઉપરથી. અને સતત હલાવતા રહીશું એટલે કોર્નફ્લોરને આપણે ગઠ્ઠા થઈ જાય નહીં. આપણું મિક્સર થોડું ગાઢું થઈ ગયું છે. હવે આપણે એમાં ચીઝ નાખી દઈશું અને દૂધ નાખીશું. હવે ચીઝ મેલ્ટ થઈ ગયું છે. આપણે એમાં પાસ્તા નાખી દઈશું. એમાં થોડું ઓરેગાનો અને ચીલી ફ્લેક્સ નાખીશું અને થોડી વાર થવા દઈશું. તો આપણા ચીઝી પાસ્તા મેક્રોની તૈયાર છે. તેને સર્વ કરીશું. પાસ્તા આપણા રેડી છે. આ સર્વ કરીશું.